विश्व हिंदू परिषद द्वारा अयोध्या में राम मंदिर ए समग्र राष्ट्र नु भव्य मंदिर बने अने निर्माण कार्य में कोई प्रकार नु विघ्न न आवे ए माटे समग्र भारत ना पवित्र स्थानों नी माटी अने जल एकत्रित करवानो विशेष कार्यक्रम विश्व हिंदू परिषद द्वारा चाली रह्यो छे। તે અંતર્ગત આજરોજ યાત્રાધામ અંબાજી કે જ્યાં શ્રીરામના અજય બાણ પ્રાપ્ત થયું હતું ત્યાંની પવિત્ર માટી અને સરસ્વતી સંગમનું પવિત્ર જળ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એકત્રિત કરવામાં આવ્યું અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પણ સુકન્યા ભાગરૂપે ચાંદીનો સિક્કો ભેટ આપવામાં આવ્યો હતો। આજે એમ કે વિશ્વ હિન્દુ પરિષદવાળાએ જ્યાં આગળ અયોધ્યાની અંદર રામ મંદિર બની રહ્યું છે એના માટે અહીંયા માતાજીનું જળ અને પવિત્ર માટી લઈ ગયા છે અને એક યંત્ર બનાવી દીધું, એટલે યંત્ર પણ લઈ ગયા છે કે ત્યાં આગળ ભૂમિની શુદ્ધિ થાય, કોઈ પણ જાતનું વિઘ્ન ના આવે અને માતા એટલે રામચંદ્રજી ભગવાનનું મંદિર ભવ્યાથી ભવ્ય થાય એટલા માટે એ લોકો આવ્યા હતા અને માતાજીનું અહીંયાથી અમે બધાએ કે બધી પૂજા અર્ચન કરી અને વિધિપૂર્વક એમને કળશ અર્પણ કર્યા છે। જય શ્રી અંબે, જય શ્રી રામ। વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેશભરમાં અયોધ્યા મંદિરને ધ્યાનમાં રાખીને છેલ્લા 500 વર્ષના સંઘર્ષ બાદ 4 લાખથી વધારે લોકોના બલિદાન પછી અયોધ્યામાં ભવ્ય મંદિર બનવાનો માર્ગ પ્રશસ્ત થયો છે। હિન્દુ સમાજનો ગત 9 નવેમ્બરના દિવસે વિજય થયો છે। એ અંતર્ગત આ અયોધ્યાનું રામજી મંદિર છે સંપૂર્ણ દેશનું એટલે રાષ્ટ્ર મંદિર બને એ કલ્પનાથી દેશભરના પવિત્ર તીર્થસ્થાનોની માટી તથા પવિત્ર નદીનું જળ એકત્ર કરવાનો વિશ્વ હિન્દુ પરિષદનો કાર્યક્રમ ચાલી રહ્યો છે। એ અંતર્ગત આ શક્તિપીઠ દેવસ્થાન મહારાસુરી અંબાજી માતાના સ્થાનમાં જ્યાં ભગવાન રામે પણ રાવણનો વધ કરવા માટે બાણ ધારણ કર્યું એવા સ્થાનથી શક્તિપીઠથી આપણને પવિત્ર માટી અને એના સંગમનું પવિત્ર જળ અહીંથી પ્રાપ્ત થયેલ છે। એ જળ થકી અયોધ્યામાં પાયામાં એના માટી અને પાણીનો જળાભિષેક કરીને રાષ્ટ્ર મંદિરના નિર્માણમાં આ મંદિરનો પણ સહયોગ છે। એ અંતર્ગત આજનો કાર્યક્રમ હતો। જય શ્રી રામ।